તાલુકાની અવાડા ગામની વતની છું. અમારા ગામમાં બનાસ ડેરીની બનાસ ડેરી તરફથી ગળીએ ગળીએ દાવા છંટકાવ કરવામાં આવે છે. બનાસ ડેરી તરફથી દવા શંકર કરવામાં આવે છે. એના બદલ હું શંકરભાઈ ચૌધરીને ખૂબ ખૂબ આભાર માનું છું. મારું નામ બાહુભાઈ સજાણાભાઈ રબારી છે. હું અવાડા ગામનો અમીરગઢ તાલુકાનો બનાસકાંઠા જિલ્લાનો વતની છું. આ કોરોનાની મહામારી ચાલી રહી છે તે દરમિયાન બનાસ ડેરી તરફથી અને તેમની સંપૂર્ણ ટીમ તરફથી અમારા અવાડા ગામની અંદર શેરીએ શેરીએ અને મહોલ્લે મહોલ્લે દવાનો છંટકાવ કરી અને લોકોને જાગૃત કર્યા છે કે કોરોનાની મહામારી વચ્ચે આ દવાનો છંટકાવ કરવામાં આવેલ છે. તે બદલ શંકરભાઈ ચૌધરીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. બનાસ ડેરી પ્રતિનિધિ શંકરભાઈ ચૌધરી સાહેબ પ્રતિનિધિ, ખૂબ ખૂબ આભાર. બનાસ અમારા ગામમાં દવા સોઠી બોદલા શેરીઓ સોરો ઘરોમાં બધી દવા સોટી. ખૂબ ખૂબ આભાર સાહેબનો. ચેરમેન તરીકે હું ફરજ બજાવું છું અમારા ગામમાં. ગામનો ખૂબ આભાર. દૂધ ગ્રાહકોનો આભાર. ચેરમેન તરીકે આભાર. ખૂબ આજે ચૌહાણગઢ ગામે બનાસ ડેરી દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવ્યો. એનાથી ગામના ગ્રાહકોને અને ગ્રામજનોને ઘણો જ ફાયદો થશે અને આ નિર્ણય બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે લીધો એ બહુ સરાહનીય, લોકોના હિતનો નિર્ણય છે. તેથી આ જે નિર્ણય લીધો એ બદલ સાહેબશ્રીને ખૂબ ખૂબ અભિનંદન અને સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર. બનાસ ડેરી મારફતે અવાડા ગામ અલીગઢ તાલુકાના અવાડા ગામના મંત્રી શ્રી રબારી રત્નાભાઈ તથા ચેરમેન શ્રી રબારી જોઈતાભાઈ અને બનાસ ડેરીના ચેરમેન શ્રી માનનીય શ્રી શંકરભાઈ ચૌધરીએ આપણા જે ભારતની અંદર મહામારી જે કોરોના નામની છે એમાં જે સેનિટાઈઝર અમારા ગામ ગલીઓ રસ્તા અને ધાર્મિક જગ્યાઓમાં જઈ અને મંત્રી શ્રી ચેરમેન શ્રીએ પોતાની હાજરી આપી અને અમારા ગામ વિસ્તારની અંદર સેનિટાઈઝર કર્યું છે તે બદલ અમે અમારા ગામ મંત્રીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ આખી બનાસ ડેરીના ચેરમેન શ્રી માનનીય શ્રી શંકરભાઈ ચૌધરીનો ખૂબ ખૂબ આભાર કે જેઓએ પોતાના જે દૂધ મંડળીઓના ગ્રાહકોની ચિંતા કરી અને તેઓએ જે આ મોટું પગલું ભર્યું છે એ બદલ શંકરભાઈ ચૌધરી સાહેબને અમે ખૂબ ખૂબ આભારી છીએ. અને માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ જે આપણા દેશની અંદર આ રોગ વધુ ના ફેલાય એ માટે જે પગલાં ભર્યા છે એ બદલ અમે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અમે સરકારશ્રીની સાથે છીએ.